હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું એકદમ ક્રિસ્પી અને એકદમ કુરકુરા વડા, ફરાળી વડા. તો એમાં એકદમ ટેસ્ટ પણ સરસ છે અને તમે અગિયારસ હોય, કોઈ ઉપવાસ હોય અથવા શ્રાવણ મહિનો છે, પુરુષોત્તમ મહિનો ચાલે છે, તો તમે એ વડા બનાવી શકો છો. એકવાર બનાવશો એટલે તમે ઘડીએ ઘડીએ બનાવવાનું મન થશે એવું એકદમ સરસ વડા છે. તો એ તમે પણ ટ્રાય કરો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો 1 કપ સામો છે, આપણે ફરાળી ક્રિસ્પી વડા બનાવવાના છે. એના માટે 1 કપ મેં સામો લીધો છે અને આપણે એને મિક્સર જારમાં દળી લેવાનો છે. દળીને એને ફાઇન પાવડર કરવાનો છે. તો આ મિક્સર જારમાં આપણે એકદમ સરસ ફાઇન પાવડર થઈ ગયો છે સામાનો. હવે આપણે ગરમ પાણી મૂકી અને એને એડ કરી દઈએ. એક પેનમાં આપણે 1.5 કપ પાણી મૂકશું. 1 કપ સાંબો છે તો આપણે 1.5 કપ પાણી મૂકવાનું છે. તો આપણે 1.5 કપ પાણી મૂકશું. પાણી ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી મીઠું એડ કરવાનું છે, 1 ચમચી તેલ એડ કરવાનું છે. બધું હલાવી લઈએ. પાણી ઉકળે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે પાણી. પછી આપણે એને આ સાંબો જે આપણે ફાઇન કર્યો છે, દળ્યો છે, એ આપણે એડ કરી દઈશું. આ પાણી આપણે ઉકળી ગયું છે. આ સાંબાનો આપણે લોટ છે એ આપણે એડ કરી દઈશું. એકદમ સરસ બફાઈ જાય, પાણી બધું એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. થોડી વાર આપણે 5 મિનિટ આપણે બફાવા દઈએ. 5 મિનિટમાં સાંબો બફાઈ જાય પછી આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ચેક કરી લઈએ આપણે. 5 મિનિટ થઈ ગઈ છે તો આપણો સાંબો એકદમ સરસ બફાઈ ગયો છે અને પાણી પણ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દઈએ અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. તો બધું આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. હવે આપણે આમાં એક બટેકું ખમણીને બાફેલું બટેકું ખમણી લઈએ. એક બટેકું ખમણીને એડ કર્યું છે અને આપણે 1 ચમચી તલ એડ કરવાના છે. અને શેકેલા સિંગનો ભૂકો છે એ આપણે અડધો બાઉલ એડ કરવાનો છે. આદુની ખમણીને નાખ્યું છે, તમે પેસ્ટ પણ નાખી શકો છો. 1 ચમચી આદુની ખમણેલું છે. એક ચમચી મરચાની પેસ્ટ છે. આ 1 ચમચી ખાંડ છે, દળેલી ખાંડ છે. આપણે એક લીંબુનો રસ એડ કરવાનો છે અને કોથમીર એડ કરવાની છે. મિક્સ કરી લઈએ. બધું મિક્સ કરી લઈએ. એકદમ લોટની જેમ મિક્સ કરી લેવાનું છે. જો તમને ઢીલો લાગે તો તમે 1 બટેકું કે અડધું બટેકું તમે બાફી અને ખમણીને એડ કરી શકો છો. હવે આપણે આની કીકી વાળી લેવાની છે. તો આવી રીતે લોટ જેમ બાંધી લેવાનો છે અને હાથમાં થોડું તેલ લગાવી
અને આપણે વડાનો શેપ આપવાનો છે. આવી રીતે આપણે વડાનો શેપ આપવાનો છે. આવી રીતે બધા જ વડા કરી લેવાના છે. તો વડા રેડી છે, તો આપણે ફ્રાય કરી લઈએ. તો આપણે તળી લેવાના છે બધા વડા. તો આપણે એકદમ સરસ ક્રિસ્પી વડા તૈયાર છે. તળાઈને રેડી થઈ ગયા. તમે જોઈ શકો છો સર, એકદમ ક્રિસ્પી અને એકદમ કુરકરા અને ફૂલા ફૂલા વડા છે. તો તમે પણ ઘરે બનાવો ફરાળી વડા. તો ફ્રેન્ડ્સ, તમે મારા સાંબાના વડા જોયા, એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી થયા છે. તમે બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમારા વડા કેવા બન્યા છે. અને આ 11 હોય, શ્રાવણ મહિનો હોય, પરસોત્તમ મહિનો હોય, તો આવી રીતે બનાવી અને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને તમે પછી જ્યારે બનાવો હોય તો તમે કલાક અગાઉ બહાર કાઢી અને તળી લેવાના. તો એનો ટેસ્ટ એવો ને એવો જ રહેશે. અને આવી રીતે તમે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહો, મને પ્રોત્સાહન આપતા રહો, તો હું નવી નવી વાનગી તમને આપતી રહીશ. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.